હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો શરૂ કરીએ આજની વાર્તા. ક્યાંકથી વૃદ્ધ માણસ શીતલા સહાયને કેવી રીતે વૃદ્ધાવસ્થાનો અહેસાસ થયો. છોકરાઓ જોર જોરથી બૂમો પાડી રહ્યા હતા, પોતાનો વારો બોલાવવાની રાહ જોતા હતા. સાસુ વહુની ઉંમરની સ્ત્રીઓ કોઈ કારણ વગર પોતાને વ્યસ્ત બતાવવાનો પ્રયત્ન કરતી હતી. દરેક પ્રસંગે પૂછ્યા વગર તમારો અભિપ્રાય આપવો એ પણ સારી બાબત ગણાય છે. આવો ગાઓ અને રમો, ડ્રમર ક્યાં છે? અને અમારે કાલે હાર્મોનિયમ પણ પાછું આપવું પડશે. ચંદ્રમુખીએ તેના સાસુનો તાજ પહેરાવીને ઘોંઘાટ ઉપર અવાજ ઉઠાવીને બધાને આમંત્રણ આપ્યું. અવાજમાં ઉત્સાહ હતો. હા ચાલો, અમે ભાભીને ગીત ગાઈશું અને તેમનો ડાન્સ પણ જોઈશું. ચેતનાએ તોફાની રીતે ભાભીનો ખભો પકડી લીધો. પ્રિયાંશે શરમાળ અનુભવ્યું અને પોતાની જાતને પોતાની અંદર જ બંધ કરી દીધી. તરત જ છોકરીઓ અને બીજી કેટલીક સ્ત્રીઓએ સિપ્રાને ઘેરી લીધી. વૃદ્ધ મહિલાઓ પાછળના ભાગે સોફા અથવા ખુરશીઓ પર બેસવાનું પસંદ કરતી હતી. યુવાનોને મજલિસ છોડવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ તેઓ કોઈક રીતે ઘૂસણખોરી કરી રહ્યા હતા. લગ્નના આ તોફાની વાતાવરણમાં આ બધું વ્યાજબી હતું. હવે ઘરમાં માત્ર થોડા જ વૃદ્ધો બચ્યા હતા, જેમને બહાર પંડાલમાં બેસવાનું કહેવામાં આવ્યું હતું. વાસ્તવમાં દરેક ઘરમાં વડીલોને નકામી વસ્તુઓનું સન્માન મળે છે. તેઓ મનોરંજનનું સાધન છે, પરંતુ મનોરંજનમાં સમાવિષ્ટ નથી. ગાવાનું શરૂ થયું. કેટલીક છોકરીઓને ડાન્સ કરવાની ચેલેન્જ આપવામાં આવી હતી. હાસ્યના ફુવારા વહેવા લાગ્યા. નાની નાની વાત પર હસતી હતી. બધાને ખૂબ જ મજા આવી રહી હતી. પંડાલમાં માત્ર 4 વૃદ્ધો બેઠા હતા. તેઓ એકબીજાને તેમની યુવાનીના દિવસો વિશે કહેતા હતા. જ્યારે પણ તેની પત્નીઓ વિશે વાત કરતો ત્યારે તે બબડાટ કરતો હતો. હા, વાત કરતી વખતે પણ એનો એક કાન અંદર શું ચાલી રહ્યું છે, કોણ ગાતું કે નાચતું હશે એ સાંભળવા સતર્ક રહેતો. શું ભાભી, રંજન પ્રસાદે દાંત સીધા કરતા કહ્યું, તારું ઘર છે કીર્તિ, તમારા કારણે છે, પણ તમે સડેલી કેરીની જેમ બહાર ફેંકાઈ ગયા છો. ચાલો અંદરથી હુમલો કરીએ. સાહેબ, આ બધું તમારી બહેનને કારણે છે. મારા લગ્ન પહેલાં પણ તમે તેને ઓળખો છો. સારું, તમે પહેલ કેમ નથી કરતા? દરવાજો ખુલ્લો છે. શીતલા સહાયે વહુને પડકાર ફેંક્યો. શું તમે 2-4 વસ્તુઓ સાંભળવા માગો છો? હું મારી બહેન સાથે વ્યવહાર કરી શકું છું, પણ હું મારી પત્ની સાથે કેવો વ્યવહાર કરીશ? તેણી તેના ચહેરા પર ખંજવાળ કરે છે. રંજન પ્રસાદે તેનો ચહેરો લટકાવતા કહ્યું, દોસ્ત, અમે બંને એક જ હોડી પર છીએ. શીતલ સહાયે હસતા હસતા કહ્યું, યાદ રાખો, તમારા લગ્નમાં પણ મુજરો હતો, તમે વ્યવસ્થા કેમ નથી કરતા? ભાભી, તમે ઘા પર મીઠું કેમ છાંટો છો? રંજન પ્રસાદે નિસાસો નાખ્યો, ફરીથી દાંત વ્યવસ્થિત કર્યા અને કહ્યું, હું સૂઈ જાઉં છું, ખબર નહીં તમે કચોરીમાં શું ભર્યું હતું, હું હજી તેને પેટ ભરી શક્યો નથી. તમે તમારી બહેન ચંદ્રમુખીને કેમ પૂછતા નથી? શીતલા સહાયે જવાબ આપ્યો, તેની પસંદગીની હલવાઈ તેના મામાના ઘરેથી આવી છે. રંજન પ્રસાદ હસી પડ્યો અને ચાલ્યો ગયો. શીતલા સહાયે જોયું કે અન્ય 2 વૃદ્ધો મોઢું ખોલીને નસકોરા બોલાવી રહ્યા હતા. તેને સૂતો જોઈને મેં ઊંડો શ્વાસ લીધો અને વિચારવા લાગ્યો કે હવે મારે શું કરવું જોઈએ. જ્યારે તેને એવું ન લાગ્યું ત્યારે તેણે ખુલ્લા દરવાજામાંથી અંદર ડોકિયું કરવાનું શરૂ કર્યું. પડોશી છોકરી મહિલા ફિલ્મી ગીતો પર ડાન્સ કરવા માટે ફેમસ હતી. તેણી જ્યાં પણ ગઈ ત્યાં સભા જીવંત થઈ. મહિમા સાથે અન્ય એક છોકરી કરિશ્મા પણ ડાન્સ કરી રહી હતી. તે એક મહાન લાગણી હતી. શીતલા સહાય નજીકની ખાલી ખુરશી પર બેઠી.
તમે અહીં શું કરી રહ્યા છો? ચંદ્રમુખીએ ખળભળાટ મચાવ્યો. તમે થોડી નમ્રતાથી પણ કાળજી લો છો, વહુ શું વિચારતી હશે? શીતળા સહાયે ઠપકો આપતા પૂછ્યું, તો પછી હું ક્યાં જાઉં? શું તમે તમારા પોતાના ઘરમાં પણ આરામથી બેસી શકતા નથી? તમે શું વાહિયાત વાત કરો છો? રંજન પ્રસાદની પત્ની કલાવતીએ કટાક્ષ કર્યો, ભાભી બહાર ફરવા આવો, અહીં આપણે સ્ત્રીઓનું શાસન છે. કેટલીક સ્ત્રીઓ હસવા લાગી. શીતલા સહાયે પોતાનો ચહેરો લટકાવતા કહ્યું, મારે શું કરવું? હું સાલે સાહેબની જેમ પ્રશિક્ષિત નથી. ઠીક છે, હું જાઉં છું. એવું લાગે છે કે આપણે ક્યાંક મુસાફરી કરવી પડશે. શીતલા સહાય હજી વિચારતી જ હતી કે અચાનક તેને તેના જૂના મિત્ર કાશીરામની યાદ આવી. તેમને લગ્નનું આમંત્રણ મોકલવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણસર તેઓ આવ્યા ન હતા. 50 રૂપિયાનો ચેક કુરિયર દ્વારા મોકલવામાં આવ્યો હતો. મારે ફરિયાદ કરવાની હતી, તેથી આ યોગ્ય સમય હતો. શીતલા સહાયે ઓટો રિક્ષામાં બેસવાનું છોડી દીધું હતું, કારણ કે દિલ્હીના રસ્તા ઉપર ઓટો ખૂબ ઉછળે છે. દરેક ફટકાથી એવું લાગે છે કે શરીરના કોઈ ભાગનું બીજું હાડકું તૂટી ગયું છે. બસમાં બેસવાની ફરજ પડી હતી. બસ સ્ટોપ પર ઊભા રહીને અમે 561 નંબરની બસની રાહ જોવા લાગ્યા, જે કાશીરામના ઘર પાસે ઊભી હતી. બસ આવી ત્યારે તે સંપૂર્ણ ભરેલી હતી. ભારે મુશ્કેલી સાથે પ્રવેશ કર્યો. આગળ અને પાછળથી આંચકા આવતા હતા. તેણે પોતાને ટેકો આપવા માટે બેઠક પકડી. કમનસીબે સીટ પણ એક આધેડ વયની સ્ત્રી બેઠી હતી. તેના માથા પર ઊંચા બાઉલ આકારનો બન હતો. જ્યારે પણ બસ ચાલવા લાગે ત્યારે શીતલા સહાયનો હાથ તેના બનને સ્પર્શી જતો. અમે આવું ન થાય તે માટે ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ તે ઈચ્છા વિના પણ થઈ રહ્યું હતું. છેવટે સ્ત્રીએ ગુસ્સામાં કહ્યું, ભાઈ પ્લીઝ બરાબર ઊભા રહો, હું ઠીક ઊભી છું. શીતલા સહાયે ગણગણાટ કર્યો, તમે સારી રીતે ઊભા છો, વારંવાર હાથ મારવા, ઉંમર ધ્યાનમાં લો, તને શરમ નથી આવતી? સ્ત્રી એક શ્વાસે કહ્યું. શું થયું? આગળ પાછળ બેઠેલા લોકો કુતૂહલ પામ્યા. કંઈ નહીં, હું તેમને યોગ્ય રીતે ઊભા રહેવા માટે કહું છું, મહિલાએ ગર્વથી કહ્યું. પુરુષો હસી પડ્યા. મહિલાની બાજુમાં બેઠેલી છોકરીએ કહ્યું, જવા દો આંટી, તમે મારી સામે કેમ મો કરો છો? બધા પુરુષો સરખા છે. સ્ત્રીએ મોઢું કર્યું અને ચૂપ થઈ ગઈ. ઘણા લોકો આગલા સ્ટોપ પર ઉતરી ગયા. ખાલી સીટો પર ઊભેલા મુસાફરો એકસાથે બેસી ગયા. શીતલા સહાયને કોઈ તક ન મળી. તે મનમાં વિચારી રહ્યો હતો, તેની વૃદ્ધાવસ્થા પર કોઈએ ધ્યાન ન આપ્યું. ભારતીય સભ્યતા, સંસ્કૃતિ અને મૂલ્યો ક્યાં ગયા? લાચાર અને નિસહાય ઊભો હતો. પગ જવાબ આપી રહ્યા હતા. આ સ્ટોપ કદાચ કોઈ કોલેજ પાસે હતો. અચાનક 10-15 છોકરીઓ અંદર આવી. તેમના હાસ્ય અને કિલકલાટથી એવું લાગતું હતું કે જાણે 100-200 પક્ષીઓ એકસાથે કિલકલાટ કરતા હોય. શીતલા સહાય છોકરીઓથી ઘેરાયેલી હતી. બસ એક ધક્કો મારીને ચાલુ થઈ. ઊભેલા લોકોમાં કેટલાક આગળ પડ્યા અને કેટલાક પાછળ પડ્યા, પરંતુ તેમાંથી મોટાભાગના લોકો સ્વસ્થ થવામાં સફળ થયા. રોજની આદત હતી. શીતલા સહાયે પડવાથી બચવા સામેથી કંઈક પકડવા હાથ લંબાવ્યો ત્યારે એક છોકરીનો ખભો તેના હાથમાં આવ્યો. કાકા, તેઓ શું કરે છે? છોકરે તીક્ષ્ણ અવાજે કહ્યું, માફ કરજો દીકરી, હું પડી ગઈ હતી. શીતલા સહાયે અફસોસ વ્યક્ત કર્યો. હું તમારા જેવા વૃદ્ધોને સારી રીતે ઓળખું છું, છોકરીએ ગુસ્સામાં કહ્યું. તેઓ તમને બેટી બેટી કહે છે, પણ તેમના મગજમાં કંઈક બીજું છે. હું દરરોજ તમારા જેવા લોકો સાથે આવું છું, કૃપા કરીને થોડા અંતરે ઊભા રહો. શું થયું જુગની, તું કેમ લડે છે? બીજી છોકરીએ પૂછ્યો. કંઈ નહીં, કાકા દબાણ કરતા હતા, હું ફક્ત તેમને પાઠ ભણાવતી હતી, જુગનીએ બેશરમીથી કહ્યું. એવું લાગે છે કે કાકાજીના ઘરમાં દીકરીઓ નથી. ત્રીજી છોકરીએ ફાળો આપ્યો. બીજી એક છોકરીએ પાછળથી બબડાટ માર્યો. વૃદ્ધ માણસ બહુ રંગીન સ્વભાવનો લાગે છે. આ સાંભળીને બધી છોકરીઓ ફૂલની જેમ હસી પડી. શીતલા સહાય શરમથી ગભરાઈ ગયો.
તેણે મનમાં પ્રતિજ્ઞા લીધી કે હવે તે ક્યારેય બસમાં નહીં બેસે. શીતલા સહાયની અસહાય હાલત જોઈને એક વૃદ્ધ મહિલાએ કહ્યું, ભાઈ કૃપા કરીને અહીં બેસો, હું આગલા સ્ટોપ પર ઉતરીશ, કાકા અને આંટી મળી ગઈ છે. એક છોકરી હળવેથી હસીને કહ્યું, હાસ્યનો બીજો વિસ્ફોટ, ના ના તમે બેઠા જ રહો, હું પણ નીચે ઉતરવાનો છું. શીતલા સહાયે ખોટું બોલ્યું. છોકરીઓ તોફાની રીતે હસી પડી. વૃદ્ધ મહિલાએ ગુસ્સાથી છોકરીઓ તરફ જોયું અને કહ્યું, શું તમારા માતા પિતાએ તમને વડીલોનો અનાદર કરવાનું શીખવ્યું છે? શરમ કર. બસમાં અચાનક મૌન છવાઈ ગયું. આગળના સ્ટોપ પર વૃદ્ધ મહિલા નીચે ઉતરી અને શીતલા સહાયે બેસીને ઊંડો શ્વાસ લીધો. બસ તેના છેલ્લા સ્ટોપ પર પહોંચી રહી હતી. બસ ધીમે ધીમે ખાલી થતી જતી હતી. બસ ઊભી થતાં જ કોઈએ શીતલા સહાયના ખભાને સ્પર્શ કરીને કહ્યું, માફ કરજો કાકા. શીતલા સહાયે ઉપર જોયું અને જોયું કે આ એ જ છોકરી હતી જે તેની સાથે ઝઘડતી હતી. નબળા સ્મિત સાથે કહ્યું, કોઈ વાંધો નહીં દીકરી. છોકરી ઝડપથી નીચે ઉતરી ગઈ. તેણે પાછો વળીને જોયું પણ નહીં. ધીમે ધીમે ચાલતા શીતલા સહાય કાશીરામના ઘરે પહોંચી ત્યારે તેણે તેનો મિત્ર બહાર ચાલતો જોયો. બંને તેમની જૂની શૈલીમાં હાસ્ય સાથે ગળે લગાવ્યા. શું વાત છે, ઉર્મિલાએ મને ઘરની બહાર કાઢી મૂક્યો, શીતલ સહાયે ચીડવતા પૂછ્યું. આ સમજો દોસ્ત, પ્રમિલા સાસરેથી આવી છે એટલે ઉર્મિલાએ કીર્તન મંડળી બોલાવી. અંદર સ્ત્રીઓનું કીર્તન ચાલી રહ્યું છે અને મને અંદર બેસવાની છૂટ નથી, કાશીરામે માથું હલાવીને કહ્યું. પોતાના ઘરમાં અબ્દુલ્લા બેગાના, હા હા હા, શીતલ સહાયે હસીને કહ્યું, તો આ જ છે. તમે કેમ આવ્યા છો તે હું નહીં પૂછું, પણ હજુ શંકાનું નિરાકરણ તો કરવું જ પડશે. કાશીરામે શીતલા સહાયના ખભા પર હાથ મૂકીને પૂછ્યું, દોસ્ત મારી હાલત પણ તારા જેવી જ છે, દરેક જણ નૃત્ય કરે છે. મજા, મને પણ એવું લાગ્યું કે સૈનિકો સાથે બેસીને થોડો સમય કાઢીને આરામ કરું, પણ વૃદ્ધો માટે તેમને દુનિયામાં કોઈ સ્થાન નથી. શીતલા સહાયે ઠંડો શ્વાસ લીધો. બસ મેં તેમને ઘરની બહાર કાઢી મૂક્યા. શીતલા સહાયે તેના મિત્રને બસમાં તેની સાથે શું થયું તે જણાવ્યું ન હતું, કારણ કે તેણીને તેની વૃદ્ધાવસ્થા પર દયા આવી હતી. થોડી વાર વાતો કર્યા પછી તેઓને ઘરનો રસ્તો મળી ગયો. મન હલકું થઈ ગયું. બસ અહીંથી ચાલતી હતી તેથી તેને બેસવા માટે જગ્યા મળી અને આ વખતે તે કોઈ પણ ઘટના વિના ઘરે પહોંચી ગયો. તેને જોતાની સાથે જ ઘણા લોકોએ તેને ઘેરી લીધો, જાણે કોઈ ખોવાયેલો માણસ તેને લાંબા સમય પછી મળ્યો હોય. બાબાને જુઓ, તેઓ કેટલા ખુશ છે. તમે કાશી કાકાને મળવા આવ્યા જ હશો, નિક્કીએ ચીડવ્યું. તમે અહીંથી નીકળ્યા ત્યારે તમે કેટલા વર્ષના દેખાતા હતા? હવે જુઓ, તમે ખૂબ જ યુવાન દેખાઈ રહ્યા છો, રોશને પૂછ્યું. આ કાશી કાકા તમને કઈ ઘૂંટી આપે છે? શીતલા સહાયે હસીને કહ્યું, ઓછામાં ઓછો એક એવો માણસ છે જે વૃદ્ધને તેની વૃદ્ધાવસ્થા ભૂલી જાય છે. તમે લોકો હંમેશા મારાથી દૂર રહેવાનો પ્રયત્ન કરો છો અને હંમેશા મને મારી ઉંમર યાદ કરાવો છો. સારું માણસ તેટલો જ વૃદ્ધ છે જેટલો તે અનુભવે છે. ચાલ ગરમ કચોરી અને ઠંડી રસમલાઈ તમારી રાહ જોઈ રહી છે, રંજન પ્રસાદે કહ્યું અને શીતલા સહાયનો હાથ પકડ્યો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થેન્ક્સ ફોર વોચિંગ.